હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ જીપીએસસી ઓનલાઈન। તો શરૂઆત કરીએ આજના કરંટ અફેરની। તો સૌથી પહેલાં જોઈએ વ્યક્તિ વિશેષ। તો તમે ફોટોમાં જોઈને ઓળખી જ ગયા હશો, આજના વ્યક્તિ વિશેષ છે ગુરુ નાનક। ગુરુ નાનક કે જેઓએ શીખ ધર્મની સ્થાપના કરી હતી। ખાસ યાદ રાખજો પ્રશ્ન, ગુરુ નાનકે શીખ ધર્મની સ્થાપના કરી હતી। તેમનો જન્મ 15 એપ્રિલ 1469ના રોજ થયો હતો અને ક્યાં થયો હતો? તલવંડી, પંજાબ। આ તલવંડી પંજાબ એટલે ક્યાં છે? તો વર્તમાનનું પાકિસ્તાન। ખાસ યાદ રાખજો, તલવંડી પંજાબ કે જે વર્તમાનના પાકિસ્તાનમાં આવેલું છે। અને નાયબ ચીટનીસ 2018ની પરીક્ષામાં આ ક્વેશ્ચન પૂછાઈ ગયો કે શીખ ધર્મની સ્થાપના કરનાર ગુરુ નાનકનો જન્મ ક્યાં થયો હતો? તો તલવડી ખાતે થયો હતો। તેમનું ઉપનામ તો નાનકા સાહેબ તેમનું ઉપનામ છે। શીખ ધર્મના 10 ગુરુ પૈકીના પ્રથમ ગુરુ તથા સ્થાપક એટલે ગુરુ નાનક। તેમણે ગુરુ લંગર નામની મફત ભોજનની વ્યવસ્થાની શરૂઆત કરાવેલી હતી। આપણે સૌ જાણીએ છીએ કે ગુરુદ્વારામાં લંગર ચાલતું હોય છે કે જ્યાં તમને મફતમાં ભોજન પીરસવામાં આવે છે। તો આ ગુરુ લંગર નામની મફત ભોજનની વ્યવસ્થા શરૂ કરાવનાર કોણ હતા? તો ગુરુ નાનક હતા। તેમણે ઉપદેશ આપ્યો હતો પરિશ્રમ કરીને કમાવો, એ તેમનો ઉપદેશ છે। આ બાબત ખાસ યાદ રાખશું। તો આજના વ્યક્તિ વિશેષમાં આપણે કોની માહિતી મેળવી? ગુરુ નાનકની। ગુરુ નાનક એટલે શીખ ધર્મના સ્થાપક કરનાર। જન્મ તો 15 એપ્રિલ 1469। ક્યાં થયો હતો જન્મ? તો વર્તમાન પાકિસ્તાનના તલવંડી ખાતે। ઉપનામ તો નાનકા સાહેબ। કયા નંબરના ગુરુ હતા? તો શીખ ધર્મમાં કુલ 10 ગુરુ થઈ ગયા, એમાં પ્રથમ ગુરુ એટલે ગુરુ નાનક। અને તેમણે ઉપદેશ કયો આપ્યો હતો? પરિશ્રમ કરીને કમાઓ, એ તેમણે ઉપદેશ આપ્યો હતો। નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નેક્સ્ટ વ્યક્તિ વિશેષ જોઈએ તો ગગન વિહારી મહેતા। તમે અહીંયા ફોટોમાં જોઈ શકો છો। આ બાબત ખાસ યાદ રાખશું, પદ્મ વિભૂષણ મેળવનાર પ્રથમ ગુજરાતી। પરીક્ષામાં પૂછાઈ ગયું છે અને ભવિષ્યની પરીક્ષાઓમાં પણ પૂછાઈ શકે કે ભાઈ પદ્મશ્રી મેળવનાર પ્રથમ ગુજરાતી, ભારત રત્ન મેળવનાર પ્રથમ ગુજરાતી, પદ્મ વિભૂષણ મેળવનાર પ્રથમ ગુજરાતી, પદ્મભૂષણ મેળવનાર પ્રથમ ગુજરાતી। તો આવા પ્રશ્ન પ્રથમ ગુજરાતીને રિલેટેડ પૂછાઈ શકે છે। તો પદ્મ વિભૂષણ પુરસ્કાર મેળવનાર પ્રથમ ગુજરાતીનું નામ જણાવો તો કોણ આવશે? ગગન વિહારી મહેતા। ગગન વિહારી મહેતા એ સાહિત્યકાર હતા, પત્રકાર હતા અને અર્થશાસ્ત્રી પણ હતા। આઝાદી પછી અમેરિકાના પ્રથમ રાજદૂત તરીકે તેઓની નિમણૂક થઈ હતી। તો આ બાબત પણ યાદ રાખશું, આ બાબતમાં પણ તેઓ પ્રથમ છે। આઝાદી પછી અમેરિકાના પ્રથમ રાજદૂત। હાસ્ય સાહિત્યમાં તેઓએ આકાશના પુષ્પો પુસ્તકની રચના કરી હતી। આ એક પુસ્તક પણ એમનું યાદ રાખશું, આકાશના પુષ્પો, જે હાસ્ય સાહિત્ય છે। ક્લિયર? તો ખાસ બાબત યાદ રાખશું, ગગન વિહારી મહેતા તો પદ્મ વિભૂષણ મેળવનાર પ્રથમ ગુજરાતી અને આઝાદી પછી અમેરિકાના પ્રથમ રાજદૂત। પછી જોઈએ કરંટ ન્યૂઝ। તો હેલિકોપ્ટર મની તાજેતરમાં થોડું ચર્ચામાં રહ્યું છે। તો કે હેલિકોપ્ટર મની શું છે? તો તાજેતરમાં તેલંગાણાના મુખ્યમંત્રી કે ચંદ્રશેખર રાવ દ્વારા ભારત સરકારને સલાહ આપવામાં આવી કે ભારતે પોતાના જીડીપીના 5% જેટલું અમાઉન્ટ હેલિકોપ્ટર મની તરીકે જાહેર કરી દેવું જોઈએ। હવે આ હેલિકોપ્ટર મની શું છે તો એનો અર્થ સમજીએ। મંદીની પરિસ્થિતિમાં જ્યારે લોકોની ખરીદ શક્તિ ઘટી જાય અને માંગ ઓછી થઈ જાય ત્યારે આરબીઆઈ દ્વારા નવી કરન્સી છાપીને કેન્દ્ર સરકારને આપવામાં આવે, એને શું કહેવાય છે? હેલિકોપ્ટર મની એક પ્રકારનું। ક્લિયર છે? આ જ પ્રકારે બીજી કરન્સી જોઈએ, ફિયાટ મની, જે તે દેશની ઓફિશિયલ કરન્સી। વર્ચ્યુઅલ કરન્સી એટલે કે બીટીકોઇન, ક્રિપ્ટો કરન્સી, આ બધી જે છે વર્ચ્યુઅલ કરન્સી છે। ક્લિયર છે? હેલિકોપ્ટર મનીના પૈસા સરકારે આરબીઆઈને પરત કરવાના હોતા નથી। ખાસ યાદ રાખશું, કોઈ પણ હેલિકોપ્ટર મની હોય એના સરકારે મતલબ કે પૈસા છે એ સરકાર આરબીઆઈને પરત કરવાના રહેતા નથી। તો સિમ્પલ એટલું યાદ રાખશું કે તાજેતરમાં હેલિકોપ્ટર મનીનું સૂચન કોણે આપ્યું? તો તેલંગાણાના મુખ્યમંત્રી કે ચંદ્રશેખર રાવ દ્વારા ભારત સરકારને સલાહ આપવામાં આવી છે। શું સલાહ આપવામાં આવી છે? તો કે ભારતે પોતાના જીડીપીના 5% જેટલું અમાઉન્ટ, કેટલું અમાઉન્ટ? 5% જેટલું અમાઉન્ટ હેલિકોપ્ટર મની તરીકે જાહેર કરવું જોઈએ। ખાસ યાદ રાખશું, 5% જેટલું અમાઉન્ટ હેલિકોપ્ટર મની તરીકે જાહેર કરવાની વાત કરવામાં આવેલી છે। ક્લિયર છે? ઓકે, નેક્સ્ટ ન્યૂઝ જોઈએ, આઈ ગોટ પોર્ટલ। તમે ખાસ યાદ રાખજો મિત્રો, STI હોય, Dy.SO હોય, PI હોય, તો આવી એક્ઝામોમાં પોર્ટલ બહુ પૂછાતા હોય છે, પોર્ટલ અને એપ્સ। તાજેતરમાં ઘણી બધી એપ લોન્ચ થઈ છે અને પોર્ટલ પણ લોન્ચ થયા છે। એમાંનું આપણે એક યાદ રાખશું, આઈ ગોટ પોર્ટલ। તો આઈ ગોટ પોર્ટલનું ફૂલ ફોર્મ શું છે? તો ઇન્ટિગ્રેટેડ ગવર્મેન્ટ ટ્રેનિંગ પોર્ટલ। શા માટે શરૂ કરવામાં આવ્યું છે? તો ભારત સરકાર દ્વારા ઓનલાઈન ટ્રેનિંગ આપવા માટે આ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે।
આ પોર્ટલ કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તો માનવ સંસાધન વિકાસ મંત્રાલય અંતર્ગત લોન્ચ કરવામાં આવ્યું છે. શેના અંતર્ગત? તો ખાસ યાદ રાખશું, માનવ સંસાધન વિકાસ મંત્રાલય, એના અંતર્ગત આ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. એનો હેતુ શું છે? તો નર્સ, સ્વચ્છતા કાર્યકરો, ડૉક્ટર્સ, પેરામેડિકલ સ્ટાફ વગેરેને ઓનલાઈન ટ્રેનિંગ આપવા માટે આ પોર્ટલ લોન્ચ કરવામાં આવેલું છે. ક્લિયર છે? ખાસ યાદ રાખશું, આ પોર્ટલ પર કોવિડ-19 સાથે સંકળાયેલું છે. કોવિડ-19 વિશેના મૂળભૂત જ્ઞાન, ક્લિનિકલ મેનેજમેન્ટ, આઈસીયુ, સાર સંભાળ, ક્વોરન્ટાઇન, આઇસોલેશન વગેરે જેવી બાબતોની ટ્રેનિંગ આપવા માટે આ પોર્ટલનું લોન્ચ કરવામાં આવ્યું છે. તો સિમ્પલી છે, આઈ ગોટ પોર્ટલનું પહેલાં તો પૂર્ણ નામ આવડવું જોઈએ. એનું પૂર્ણ નામ શું થશે? ઇન્ટિગ્રેટેડ ગવર્મેન્ટ ટ્રેનિંગ પોર્ટલ. ફરી પાછું પૂર્ણ નામ બોલું છું, ખાસ યાદ રાખશું. ઇન્ટિગ્રેટેડ ગવર્મેન્ટ ટ્રેનિંગ પોર્ટલ કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તો ભારત સરકાર દ્વારા. ભારત સરકારના કયા મંત્રાલય દ્વારા? તો ભારત સરકારના માનવ સંસાધન વિકાસ મંત્રાલય અંતર્ગત આ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. તેનો હેતુ શું છે? તો નર્સ, સ્વચ્છતા કાર્યકરો, ડૉક્ટર્સ, પેરામેડિકલ સ્ટાફ વગેરેને ઓનલાઈન ટ્રેનિંગ આપવો એ તેનો હેતુ છે. ક્લિયર છે? ખાસ યાદ રાખશો મિત્રો, આઈ ગોટ પોર્ટલ તો માનવ સંસાધન અને વિકાસ મંત્રાલય. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. સ્ટેટ ઓફ ધ વર્લ્ડ્સ નર્સિંગ રિપોર્ટ, WHO, ઇન્ટરનેશનલ કાઉન્સિલ ઓફ નર્સિસ, ધ નર્સિંગ નાઉ કેમ્પેનિંગ, આ ત્રણેય દ્વારા સંયુક્ત રીતે આ રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે. કયો રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે? તો સ્ટેટ ઓફ ધ વર્લ્ડ્સ નર્સિંગ રિપોર્ટ. કોના દ્વારા? તો ખાસ યાદ રાખશું, WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન્સ, ઇન્ટરનેશનલ કાઉન્સિલ ઓફ નર્સિસ અને ધ નર્સિંગ નાઉ કેમ્પેનિંગ, આ ત્રણેય દ્વારા સંયુક્ત રીતે સ્ટેટ ઓફ ધ વર્લ્ડ્સ કાઉન્સિલ નર્સિંગ રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે. આ રિપોર્ટમાં શું બહાર આવ્યું છે? તો કે વિશ્વમાં નર્સની સંખ્યા દર 10,000 લોકોએ માત્ર 36.9 જેટલી જ છે. સર્વે પ્રમાણે શું કહેવામાં આવ્યું છે? તો કે દર 10,000 લોકો એટલે કુલ 10,000 જેટલી વસ્તી હોય તો ત્યાં નર્સની સંખ્યા 36.9 એટલે કે આશરે 37 જેટલી 37 જેટલી જ છે. જેમાં અમેરિકાની સ્થિતિ સારી છે, જ્યારે ભારતની સ્થિતિ કેવી છે? તો ભારતમાં દર 10,000 લોકોએ નર્સની સંખ્યા 40 જ છે. એટલે આપણા માટે ખૂબ જ ચિંતાજનક બાબત કહી શકાય કે 10,000 માત્ર 40 જેટલી નર્સ જ હોય છે. નર્સ ડેની થોડી વાત કરી તો 12 મેના રોજ વિશ્વ નર્સિંગ ડે ઉજવવામાં આવે છે. કોની યાદમાં ઉજવવામાં આવે છે? તો ફ્લોરેન્સ નાઇટિંગેલનો જન્મદિવસ એ વિશ્વ નર્સિંગ ડે તરીકે ઉજવાય છે. ક્લિયર છે? અને ICN એટલે કે નર્સિંગ સાથે સંકળાયેલી સંસ્થા છે, એની સ્થાપના ક્યારે થઈ હતી? તો એની સ્થાપના 1889 થઈ હતી. ખાસ યાદ રાખશું, ક્યારે સ્થાપના થઈ હતી? 1889. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. સ્નાઇપર રાઇફલ, વિશ્વની સૌથી ઘાતક રાઇફલ રશિયા દ્વારા તૈયાર કરવામાં આવી છે. સ્નાઇપર એટલે તમને ખ્યાલ છે કે દૂરથી નિશાનો લેવા માટે કામ આવે છે. 2 થી 3 કિલોમીટર દૂર કોઈ લક્ષ્ય આવેલું હોય તો પણ તેને એકદમ સચોટતાપૂર્વક વીંધી શકાય છે. તો સ્નાઇપર રાઇફલ તૈયાર કરવામાં આવી છે એક રશિયા દ્વારા. એનું નામ શું છે? તો લોબાએવ આર્મ્સ SLVK-14-5 એનું નામ છે. 2 માઇલ અંતર સુધી તે નિશાના લગાવી શકે છે. 2 માઇલ એટલે જો એને કિલોમીટરમાં કન્વર્ટ કરીએ તો આશરે 3 કે 3.5 કિલોમીટર જેવું થશે. તો એટલા કિલોમીટર સુધી આરામથી એ નિશાનો લગાવી શકે છે. તો રશિયા થોડું ચર્ચામાં રહ્યું છે, તો રશિયા વિશે થોડી માહિતી મેળવીએ. તો રશિયાની રાજધાની છે મોસ્કો અને રશિયાના રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન. ખાસ યાદ રાખશું, વ્લાદિમીર પુતિન. અહીંયા થોડું ટાઈપિંગ મિસ્ટેક છે, એનું ધ્યાન રાખવું. ક્લિયર? તો સ્નાઇપર રાઇફલ શું આવશે? કોના દ્વારા વિકસાવવામાં આવી છે? તો રશિયા દ્વારા. સ્નાઇપર રાઇફલ્સ તો મોસ્ટ ઓફ દેશ પાસે હોય જ છે, પણ અત્યારે એક ઉત્કૃષ્ટ વર્ઝન એનું વિકસાવવામાં આવ્યું છે રશિયા દ્વારા. એનો ફોટો પણ છે અને એનું નામ પણ છે, તો આપણે ખાસ યાદ રાખશું. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. ઓપેક પ્લસ રશિયા સમજૂતી જોઈએ. શું છે પહેલા વસ્તુ? તો ઓપેક શું છે? તો ઓપેક શું છે? તો ધ ઓર્ગેનાઇઝેશન ઓફ પેટ્રોલિયમ એક્સપોર્ટિંગ કન્ટ્રીઝ. એનું નામ શું છે? ઓપેક છે. ઓપેકનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો ઓસ્ટ્રિયાના વિયેના ખાતે ઓપેકનું હેડક્વાર્ટર આવેલું છે. ઓપેકના સભ્ય દેશ કેટલા છે? તો ઓપેકના સભ્ય દેશ 13 છે. ઓપેકની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓપેકની સ્થાપના 1960માં થઈ હતી. હવે આ કેમ ચર્ચામાં રહ્યું છે? થોડી માહિતી મેળવીએ. તો ક્રૂડ ઓઇલનું ઉત્પાદન ઘટાડવા માટે ઓપેક અને રશિયા વચ્ચે સમજૂતી થઈ છે, એના કારણે થોડું ચર્ચામાં રહ્યું છે. ક્રૂડ ઓઇલની માંગ ઓછી હોવાથી ક્રૂડ ઓઇલના ભાવ પણ ઓછા થતા જાય છે, તેથી આ સમજૂતી થઈ છે.
ક્લિયર છે? કોના કોના વચ્ચે સમજૂતી થઈ છે? તો ઓપેક અને રશિયા વચ્ચે આ સમજૂતી થઈ છે. આ સમજૂતી મુજબ વૈશ્વિક સપ્લાયમાં 20% ઘટાડો નોંધાશે. ક્લિયર? તો એના કારણે ઓપેક થોડું ચર્ચામાં રહ્યું છે, તો ઓપેક વિશે આપણે બાબત ધ્યાનમાં રાખશું. એક તો ઓપેકનું પૂર્ણ નામ, ઓપેકનું હેડક્વાર્ટર, ઓપેકના સભ્ય દેશ અને ઓપેકની સ્થાપના. હવે જોઈએ થોડા આજના અગત્યના વન લાઇનર્સ. રોજગાર સૃજન યોજના કયા રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવી છે? તો રોજગાર સૃજન યોજના બિહાર રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવી છે. ખાસ યાદ રાખજો મિત્રો, વન લાઇનર એવા હશે કે જે પરીક્ષામાં ડાયરેક્ટલી તમને પૂછાઈ શકે છે, એટલે અગત્યના વન લાઇનર્સ હું ડેઇલીના કરંટ અફેરમાં એડ કરું છું. એશિયન બોક્સિંગ ચેમ્પિયનશિપ 2020નું આયોજન કયા દેશમાં થવાનું છે? તો એશિયન બોક્સિંગ ચેમ્પિયનશિપનું આયોજન 2020માં ભારતમાં થવા જઈ રહ્યું છે. પ્લાઝમા થેરેપી શરૂ કરનાર રાજ્ય કયું છે? તો પ્લાઝમા થેરેપી શરૂ કરનાર રાજ્ય કેરળ છે. પછી પૂર્વ એટર્ની જનરલ જેમનું તાજેતરમાં અવસાન થયું છે, તેઓ કયા નામથી ઓળખાય છે? તો લાયન ઓફ ધ બાર. અને હું તમને એક ક્વેશ્ચન આપું છું કે આ પૂર્વ એટર્ની જનરલ કે જે લાયન ઓફ ધ બાર તરીકે ઓળખાતા હતા, એમ કોણ છે કે જેમનું તાજેતરમાં અવસાન થયું છે? એમનું નામ જણાવો. ક્લિયર છે? ના ખ્યાલ હોય તો તમે ગૂગલ પણ કરી શકો છો, તમને મળી જ જશે, પણ કમેન્ટમાં તમારે જણાવવાનું છે. હિમાચલ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો 15 એપ્રિલ 1948માં હિમાચલ પ્રદેશ અલગ થયું હતું, તેના કારણે. કોરોના વાયરસ ઉપર વિજ્ઞાન આધારિત વેબસાઇટ કઈ છે તાજેતરમાં જે લોન્ચ કરવામાં આવી હોય? તો covidgnan.in એ વેબસાઇટ છે. તો આમ જોયું આપણે આજનું અગત્યનું કરંટ અફેર્સ, અગત્યના વન લાઇનર્સ. હવે જોઈએ આજની ક્વિઝ. સૌથી પહેલો ક્વેશ્ચન છે, ગુરુ નાનકનો જન્મ ક્યાં થયો હતો? અને આ ક્વેશ્ચન નાયબ ચીટનીસ 2018માં પૂછવામાં આવેલ છે. પછીનો ક્વેશ્ચન છે, આઈ ગોટ પોર્ટલ કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું છે? નેક્સ્ટ ક્વેશ્ચન છે, હેલિકોપ્ટર મની વિશે અસત્ય વિધાન ચકાસો, એટલે કે કયું વિધાન ખોટું છે? ભારતમાં દર 10,000 લોકોએ નર્સની સંખ્યા કેટલી છે? અને લાસ્ટ ક્વેશ્ચન છે, ઓપેકનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જો મિત્રો આજના કરંટ અફેર પ્લસ આજના વન લાઇનર ગમ્યા હોય તો ક્વિઝના આન્સર પ્લીઝ કમેન્ટ કરવાનું રાખજો. તો મળશું નવા કરંટ અફેરના વિડીયો સાથે. ત્યાં સુધી સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત.